रूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादानं सहगणललिता श्रीविशाखान्विताच नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पश्यते दीक्षारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्णा। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वेने, श्रील प्रभुपाद की जय। श्री ठाकुर गोविंद प्रणाम। ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને ઇસ્કોનના મંગલુર સ્થિત મંદિર શ્રી રાધા ગોવિંદ મંદિરના પ્રમુખ શ્રી નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત એમના માર્ગદર્શન હેઠળ અને એમના નિર્દેશન હેઠળ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 દિવસના ઓનલાઈન કોર્સમાં આપ સર્વેનું સ્વાગત છે અને સાથે સાથે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આપે સૌ પોતાના જીવનનો બહુ અગત્યનો અને બહુ મહામૂલ્ય નિર્ણય લીધેલો છે આ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 દિવસના ઓનલાઈન ક્લાસમાં જોડાવાનો। આપણે જોશું કે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા આપણું આધ્યાત્મિક પુસ્તક છે, ધાર્મિક પુસ્તક છે અને બહુ પવિત્ર પુસ્તક છે। તો એમાં સમજવું એને બહુ કઠિન છે આપણે, કારણ કે ઘણા લોકો આપણે ભગવદ્ ગીતા વાંચે છે, ઘણીવાર વાંચેલી હોય છે, તેમ છતાં પણ આપણે એને પૂછીએ તો ઘણીવાર કે ભાઈ મને એટલું હજી સમજણ પડતું નથી। તો ડેફિનેટલી ભગવદ્ ગીતાને સમજવું થોડું અઘરું છે, એટલા માટે આજે આપણે પ્રયાસ કરીશું આપણે આ જે ભગવદ્ ગીતાનો જે ઓનલાઈન કોર્સ છે, જે આપણે આ લેવલ 1 છે કે આપણે આમાં અલગ અલગ લેવલ છે, લેવલ 2, લેવલ 3, લેવલ 4, કે જે કરીને આપણે આ લેવલ 1 માં આપણે કહી શકીએ કે આપણે ઇન્ટ્રોડક્ટરી અથવા પ્રિપેરેટરી કોર્સ તરીકે આપણે આગળ વધશું। તો આની આપણે સૌપ્રથમ રૂપરેખા જાણી લઈએ કે કેવી રીતે આપણે આ કોર્સમાં આપણે આગળ વધશું, અથવા તો આપણે આજે 18 દિવસનો જે યજ્ઞ શરૂ કરવા જઈ રહ્યા છે એ યજ્ઞને આપણે કેવી રીતે સરસ રીતે આગળ વધારશું અને કેવી રીતે આપણો યજ્ઞ આપણે સંપન્ન કરશું। તો સૌપ્રથમ તો જેમ આપ બધા જોડાયેલા હશો ત્યારે આપણે જોયું હશે કે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ ચાલતું હતું। તો નોર્મલી આપણે આ ક્લાસનો બેચ જે છે, આપણે 30મો બેચ જે છે, આ સવારે 6 વાગ્યાનો બેચ છે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે, એટલે કે સવારે 6 વાગે ક્લાસ શરૂ થાય છે, પણ આપણે એના અડધી કલાક પહેલા એટલે કે 5:30 થી આપણે શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠન લઈએ છીએ। જેમ કે આજે સવારે દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજીએ શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠન લીધું એ પ્રમાણે તો આપણે ડેઈલી સવારે 5:30 ક્લાસ એ પ્રમાણે શ્લોકા પઠન અને અનુવાદ માટે શરૂ કરી દેશું અને જેવું એ પતશે પછી આપણે તરત એ પર્ટિક્યુલરલી અધ્યાય લેશું। તો શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠનમાં એ પર્ટિક્યુલરલી એ દિવસે જે આપણે અધ્યાય લેવાનો હશે એના જેટલા બી શ્લોક છે એ બધા શ્લોકોનું આપણે અનુવાદ અને પઠન કરશું। અને કાલે આપણે બીજો અધ્યાય લેશું અને બીજો અધ્યાય આપણે બહુ લાંબો છે, કારણ કે એમાં 72 શ્લોક છે
ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે. 18 અધ્યાયમાં બીજો અધ્યાય અને 18મો અધ્યાય સૌથી વધારે લાંબા છે. બીજા અધ્યાયમાં 72 શ્લોક છે અને 18મા અધ્યાયમાં 78 શ્લોક છે. એટલે કાલે આપણને થોડો વધારે સમય જોશે, એટલા માટે આપણે કાલે લગભગ 4:15 આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ શરૂ કરી દેશું. દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી, આપ બંનેને વિનંતી છે કે પ્લીઝ આપ સર્વે બંને 5:15 આપ જોડાઈ જજો શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ માટે. ઇઝ ઇટ ઓકે વિથ બોથ ઓફ? ઓકે, ધન્યવાદ માતાજી, ધન્યવાદ પ્રભુજી. ઓકે, અને બાકી સર્વેજણને પણ વિનંતી છે કે એ લોકો પણ 5:15 શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠનમાં જો ઇન્ટરેસ્ટ હોય તો જોડાઈ શકે છે. અને ડેફિનેટલી જેવા એ કમ્પ્લીટ થશે પછી તરત આપણે ક્લાસ શરૂ કરી દેશું. એટલે કદાચ હોઈ શકે કદાચ 5-10 મિનિટ કાલે ક્લાસ વહેલો શરૂ થાય આપણે જેવું શ્લોકા પઠન કમ્પ્લીટ થશે. અને બીજું આપ સૌની જાણકારી ખાતર કે જેને જેને શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદમાં ઇન્ટરેસ્ટ હોય અને એને પણ સરસ રીતે પોતે અનુવાદ અને પઠન કરી શકતા હોય તો એ પણ લોકો દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુની સાથે જોડાઈ શકે છે અને પોતે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લઈ શકે છે. એવું નથી કે આપણે ફક્ત દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી માટે જ આપણે છે, બાકી જેને પણ ભક્તોને પણ એમાં ઇન્ટરેસ્ટ હોય એને પણ આપણે સહભાગી થઈ શકીએ છીએ અને મદદરૂપ કરી શકીએ છીએ અને પોતાનું એ પ્રમાણે સેવા આપી શકે છે. હવે આપણે જોશું કે આજે આપણે ભગવદ્ ગીતા જે આપણે 18 દિવસમાં કેવી રીતે આપણે યજ્ઞ આપણે સંપન્ન કરશું. સૌપ્રથમ જેમ જણાવ્યા મુજબ આપણે આ લેવલ 1 છે, એટલે કે આનો મેઇન મોટિવ અથવા જે ઓબ્જેક્ટિવ અથવા જે ગોલ આપણે કહી શકીએ, આ જે લેવલ 1 નો 18 દિવસનો જે એક દિવસનો એક ક્લાસનો લેશે આપણે, એમાં શું છે આપણને બધાને લેવલ 2 આગળના જે બધા લેવલ છે, લેવલ 2, લેવલ 3, લેવલ 4, એમાં આપણને તૈયાર કરવા માટેનો આપણે આ લેવલ 1 નો ક્લાસ છે. જેમ કે અત્યારે લેવલ 1 માં આપણે ડેઈલી 1 કલાકનો ક્લાસ લેશું. 1 કલાકનો ક્લાસ પૂરો થશે પછી આપણે પ્રશ્નોત્તરી લેશું, જેને પણ અધ્યાયના રિલેટેડ કે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે એનો સંતોષકારક ઉત્તર આપવાની કોશિશ કરશું. અને પછી એવી રીતે આપણે અધ્યાય કમ્પ્લીટ થશે પછી આપના હોમવર્ક માટે આપની પાસે ક્વિઝ આવશે. ક્વિઝ આપણે ઓનલાઈન સોલ્વ કરવાની રહેશે અને 18 દિવસના અંતે જ્યારે આપણે ક્વિઝ ને બધું સોલ્વ કરેલું હશે, ક્લાસ અટેન્ડ કરેલા હશે, પછી આપણને સર્ટિફિકેટ આપવામાં આવશે. તો આ રીતે સર્ટિફિકેટ મેળવીને પછી આપણે લેવલ 2 માં બી આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે મેઇન આપણે આ લેવલ 1 નો ઉદ્દેશ છે કે ભાઈ આપણે આગળના લેવલમાં આપણે પોતાની જાતને તૈયાર કરીએ અને એક બેઝિક નોલેજ જે છે ભગવદ્ ગીતાનું એ આપણે કેળવીએ. કારણ કે લેવલ 2 માં આપણે શું છે એક અધ્યાય એક અઠવાડિયામાં કમ્પ્લીટ કરશું. પછી એવી જ રીતે લેવલ 3 માં આપણે બીજા 2-3 પુસ્તકો બી આપણે લેશું સાથે સાથે આપણે ભગવદ્ ગીતાની સાથે. અને એ રીતે લાસ્ટમાં આપણે ચોથા લેવલ સુધી પણ આપણે આગળ જઈ શકશું કે ચોથા લેવલ જ્યારે આપણે કમ્પ્લીટ કરશું ત્યારે આપણને કમ્પ્લીટ ડિગ્રી ટાઈપનું આપણને પણ મળશે, આમાંથી એનું પણ આપણને સર્ટિફિકેટ ને બધું મળશે. તો એ આપણો ઉદ્દેશ છે આપણે આ લેવલ 1 માં આપણે જોડાવાનો. તો તે બદલ ફરીથી આપ સૌને ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે જેવી રીતે આપણે જાણ્યું આ ભગવદ્ ગીતા આપણું આટલું સરસ મજાનું આધ્યાત્મિક અને પુસ્તક છે, તો એને આપણે સમજવા માટે આપણે ડિસિપ્લિન ફોલો કરવી પડે. આપણે કંઈક ને કંઈક આપણે કમિટમેન્ટ કરવું પડે, તો જ આપણને છે ને ભગવદ્ ગીતા સરસ રીતે એ આપણને જ્ઞાન આપણે સમજણમાં ઉતરે. જે આપણે આ જ અધ્યાયમાં આપણે જોશું કે ભગવદ્ ગીતાના જે મહાત્મ આપણે જાણશું, 7 ઇમ્પોર્ટન્સ આપણે જાણશું, એમાં આપણને જાણશું કે ભાઈ ભગવદ્ ગીતાના આપણે કેવી રીતે સરસ રીતે ગંભીરતાથી અને વાંચવી જોઈએ અને એની રીતે આપણે એનું અનુસરણ કરવું જોઈએ, તો જ આપણી સમજણમાં ઉતરે. તો એવી રીતે આગળ વધતા પહેલા આપ સર્વ પાસેથી એક અપેક્ષા રહેશે કે આપ સર્વ એક સંકલ્પ લેશો અને આપ બધા પોતપોતાને અનમ્યુટ કરીને આપ બધા એક સાથે બોલી શકો છો. નેક્સ્ટ સ્લાઇડમાં આપણે જોશું એ પ્રમાણે આપણે બધા મળીને સંકલ્પ લેશું. તો સર્વેને વિનંતી છે કે પોતપોતાને અનમ્યુટ કરીને આ સંકલ્પ આપણે લઈને આપણે આગળ વધીએ. આપણે આજે ભગવદ્ ગીતાનું યજ્ઞ શરૂ કરવાનું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સંકલ્પ શરૂ કરી શકો છો. જરા જોશથી બોલજો બધા. ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા ગોરીપાઠ આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વેને. હરે કૃષ્ણ સર્વેને. તો ચાલો આપણે આ સંકલ્પની સાથે હવે આપણે આગળ વધશું. શ્રીમદ ભગવદ્ ગીતાના આપણે 18 દિવસનો ઓનલાઈન લેવલ 1 નો 30મા બેચનો ક્લાસ શરૂ કરશું. સૌ પ્રથમ આપણે કોઈ બી પુસ્તક આપણે જે ત્યારે ભગવદ્ ગીતાનું આપણે અધ્યયન કરવા જઈ રહ્યા છે તો આપણે એનો મિનિંગ જાણીએ કે જેનું ટાઇટલ છે આપણે એ પ્રમાણે. એટલે ભગવદ્ ગીતાનો અર્થ શું છે? ભગવદ એટલે કે ભગવાન અને ગીતા એટલે કે ગીત.
એટલે કે આ જે ભગવદ્ ગીતા જે છે આમાં જે જ્ઞાન આપવામાં આવેલું છે એ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી કંઠસ્થથી એમના સ્વરોમાં અને એમના શબ્દોમાં આ બધું જ્ઞાન નીકળેલું છે. એટલા માટે આપણે એને ભગવદ્ ગીતા કહીએ છીએ. અને ગીત એટલા માટે કારણ કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે એક સંવાદ રૂપી છે. આપણે એક ડાયલોગ રૂપી બંનેનું આપણે જ્ઞાનનું આદાન પ્રદાન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, પછી અર્જુનને જ્યાં જ્યાં પોતાનું કન્ફ્યુઝન અને ડાઉટ હોય છે ત્યારે પ્રશ્ન પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એનું સંતોષકારક જવાબ આપીને ઓર સરસ રીતે વિશ્લેષણ કરીને સમજાવે છે ને આગળનું પછી ફરીથી પોતાનું જ્ઞાન પ્રદાન કરે છે. એટલા માટે આ આપણે ગીત રૂપી છે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા. હવે આપણે જોશું કે આ પુસ્તકમાંથી આપણને શું આપણને વિષયોનું જ્ઞાન મળશે. આપણે કોઈ બી પુસ્તક ખરીદીએ ત્યારે આપણે જોઈએ કે ભાઈ આમાંનું સબ્જેક્ટ મેટર શું છે, અથવા આનું કન્ટેન્ટ શું છે, અથવા તો આમાંથી શું ચીજની મને જાણકારી મળશે. તો આપણને ભગવદ્ ગીતામાંથી આ 5 અગત્યના વિષયોનું જાણકારી મળશે, જ્ઞાન મળશે. બાકી બધા વિષયોનું પણ આપણને જ્ઞાન મળશે, પણ આજે આપણે 5 વિષયો જે છે એ બહુ મહત્વના છે અને અગત્યના વિષયો છે. એ રીતે સૌપ્રથમ આપણને ભગવાન વિશેનું જ્ઞાન મળશે અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના મુખેથી એમના કંઠસ્થથી એમના સ્વરોમાં એના શબ્દોમાં આપણને વર્ણવશે. આપણે જાણશું ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું જ્ઞાન આપણને 4થા અધ્યાયમાં આપશે, જ્ઞાન વિજ્ઞાન યોગમાં, પછી 7મા અધ્યાયમાં આપશે, પછી 8મા અધ્યાયમાં આપશે, 9મા અધ્યાયમાં આપશે, 10મા અધ્યાયમાં આપશે અને છેલ્લે 11મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું આપણને વિરાટ રૂપ દર્શન બી કરાવશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું સંપૂર્ણ માહિતી જ્ઞાન આપણને એમાંથી મળશે. પછી બીજું છે આપણે ટોપિક એટલે કે જીવ. એટલે કે આ જે જ્ઞાન મળશે આ ટોપિકનું જ્ઞાન છે. આપણે કહી શકીએ કે આપણા જેટલા બી આધ્યાત્મિક પુસ્તકો જે છે એના બધા કરતા વધારે સૌથી વધારે સરસ રીતે જીવનું જ્ઞાન એટલે કે આત્માનું જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલે બીજા અધ્યાયમાં 11 થી અને 30મા શ્લોકની વચ્ચે આપણને જ્ઞાન આપશે કે જેના દ્વારા આપણે જાણી શકશું કે આપણે કોણ છીએ, શું આપણે આ શરીર છીએ, આપણી ઓળખ શું છે, આપણું આપણે નામ બોલીએ એ આપણી ઓળખ છે, શું આપણે કોના તરફથી કોના વંશજના છીએ એ આપણી ઓળખ છે, શું કે આપણી ડિગ્રીઓ શું છે એ આપણી ઓળખ છે, શું એ બધું આપણને જાણવા મળશે કે આપણી સાચી ઓળખ શું છે કે ભાઈ આપણે આ શરીર નથી પણ આપણે આત્મા છીએ. અને આ ભગવદ્ ગીતાનું આપણે કહી શકીએ કે એક ગુહ્ય જ્ઞાન આપણને આમાંથી પ્રાપ્ત થશે. પછી આપણને ત્રીજો વિષય છે પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે આ નેચર અથવા એન્વાયરમેન્ટ જેમાં આપણે જેની સાથે આપણે જીવીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે કહેશે કે આ પ્રકૃતિનું સર્જન કેવી રીતે થયું છે, આ પ્રકૃતિનું નિર્માણ કેવી રીતે થયું છે, આ પ્રકૃતિના કેવી રીતે ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે એ બધું આપણને પોતે કહેશે. અને સાથે સાથે પ્રકૃતિમાં જે 3 અવ્યક્ત ગુણ જે છે આપણે સતોગુણ, રજોગુણ અને તમોગુણ એ પણ કેવી રીતે એનાથી આપણે બંધાઈ જઈએ છીએ, કેવી રીતે એના હેઠળ આવી જઈએ છીએ, કેવી રીતે આપણે એના નિયંત્રણ હેઠળ આવી જઈએ છીએ એ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાગ યોગમાં આપણને બતાવશે. અને સાથે સાથે આપણને એ પણ સમજાવશે કે આ કેવી રીતે આ જે ત્રિગુણી માયા જે છે એમાંથી આપણે બહાર નીકળવાનું એનો સોલ્યુશન બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 14મા અધ્યાયમાં બતાવશે. પછી આપણે કાળ એટલે કે સમયનું જ્ઞાન, જે સંક્ષિપ્તમાં આપણને 4થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કાળ વિશેનું પણ આપણને જ્ઞાન આપશે. અને કર્મ, આખા 18 અધ્યાયમાં 2 અધ્યાય જે છે એક્સક્લુઝિવલી આપણે કહીએ કે કર્મ ઉપર જ છે. આપણે 3જો અધ્યાય અને 5મો અધ્યાય બંનેનું નામ આપણે કર્મયોગ છે. તો આ બધામાં આપણે જાણશું કે શું આપણે રોજબરોજની લાઈફમાં જે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ એ સાચું કર્મ છે કે ખોટું કર્મ છે, કે એ આપણને બંધન કરતા કર્મ છે કે મુક્તિ કરતા કર્મ છે, અથવા તો કર્મ આપણે કેવી રીતે કરવું જોઈએ, કેટલા પ્રકારના કર્મ હોય એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવશે. અને કેવી ભાવનાથી આપણે કર્મ કરવા જોઈએ એ આપણને જણાવશે. નિષ્કામ કર્મની ડેફિનેશન અથવા એની પરિભાષા શું છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહેશે. અને કેવી રીતે આપણે નિષ્કામ કર્મમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. અને સાથે સાથે આપણને કહેશે કે જો આવી રીતે આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ તો એ આપણને બંધન કરતા થતા નથી પણ આપણને મોક્ષ અને મુક્તિ તરફ આગળ લઈ જાય છે. પણ જો એવી રીતે આપણે કર્મ ન કરીએ તો એ ડેફિનેટલી બંધન કરતા આપણને કર્મ થઈ જાય છે અને એનાથી ફરીથી આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની તકલીફમાંથી આપણે પસાર થવું જ પડે છે. આપણે આના સિવાય ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ વિશેનું પણ જ્ઞાન આપશે આપણને. તો આ આપણે મુખ્ય અથવા અગત્યના વિષયો છે જે આપણને ભગવદ્ ગીતામાંથી આપણને જાણવા મળશે. હવે આપણે જોઈએ કે ભગવદ્ ગીતાનું આપણે મહાત્મ્ય શું છે. એટલે કે આપણે ભગવદ્ ગીતા જે આપણે ગ્રંથ અત્યારે આપણે જે યજ્ઞ શરૂ કરવા જઈ રહ્યા છીએ એ પુસ્તકનું ઇમ્પોર્ટન્સ શું છે આપણી લાઈફમાં, તો એ પણ આપણે આપણા શાસ્ત્રોના હિસાબે જાણશું. શ્રી આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા.
એટલે કે આવા આપણે અલગ અલગ 7 મહાત્મ્ય આપણે જાણશું. સૌ પ્રથમ આપણે મહાત્મ્ય નંબર 1 જાણીએ. એ શરૂ કરતા પહેલા આપણને એક બે આપણે સૂચના અથવા વિનંતી છે કે જો આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ અથવા તો ભગવદ્ ગીતા યથાર્થ રૂપે જે આપણે ઇસ્કોન દ્વારા શ્રીલા પ્રભુપાદજી દ્વારા આપણે નિર્મિત થયેલી છે, જો આપણી પાસે હોય તો બહુ જ સારું છે, અને જો ન હોય તો એ ભગવદ્ ગીતા આપણા ઘરમાં વસાવવા માટે આપ સૌને વિનંતી છે. અને સાથે સાથે આપણે જ્યારે ક્લાસ લેશું તો આપની સાથે રાખવા માટે પણ આપ સૌને વિનંતી છે. આપણે જેમ સ્કૂલ અને કોલેજમાં જઈએ તો ટીચર અને જે લેક્ચરર હોય એ આપણને શું છે ક્લાસ એટેન્ડ કરીને વયા જાય, પણ ડેફિનેટલી આપણે એની પુસ્તક આપણે હંમેશા આપણી બેગમાં ને એમાં રાખતા હોઈએ. તો એવી જ રીતે પણ આપણે આ ભગવદ્ ગીતા જે છે આપણે ક્લાસ એટેન્ડ કરતા હોઈએ ત્યારે બી આપની સાથે રાખશો તો આપણને ઘણી લાભદાયી થશે અને ઘણું આપણને એમાંથી ક્લિયર બી થશે. અને બીજી આપ સૌને વિનંતી છે કે આપ સૌની એની સાથે સાથે કોઈ નોટ પેડ કે એવું કઈ રાખજો અને સાથે પેન પેન્સિલ બી રાખજો કે જેથી કરીને આપના મનમાં જે કોઈ પ્રશ્ન આવે અથવા તો ક્યાંક આપણને ગૂંચવણ થાય, કંઈક આપણને કન્ફ્યુઝન થાય તો એ આપ નોટ કરી શકો છો. ક્લાસના અંતે આપ પ્રશ્ન રૂપે પૂછી શકો છો. અને ઘણીવાર એવું હશે કે આપના પ્રશ્નનો જવાબ છે ને આપણને ઇમિડિયેટલી એ અધ્યાયમાંથી અથવા તો એક પર્ટિક્યુલર શ્લોકમાંથી નહીં મળે. હોઈ શકે એ પ્રશ્નનો જવાબ આપણને અલગ અલગ અધ્યાયમાં અલગ અલગ શ્લોક દ્વારા મળશે. તો આપ શું છે એને પ્રશ્નના નીચે બધા પોઈન્ટ ટાંકવતા રહેશો અને પછી છેલ્લે જ્યારે શું છે એ બધા આપણી એક કડી બનાવશો અથવા એક સાંકળ બનાવશો ત્યારે બહુ સરસ રીતે આપનો એ પ્રશ્નનો ઉકેલ આપણને મળી જશે. જે આપણને કોયડા જેવો લાગશે એ આપણને લાગશે આ કેટલું સરસ આપણને આમાંથી સોલ્યુશન મળી ગયું. કારણ કે ભગવદ્ ગીતા જે છે આપણા કહી શકીએ કે આપણા લાઈફનું એક ટાઈપનું મેન્યુઅલ છે. આપણના જીવનમાં જે કાંઈ પણ પ્રશ્નો જે છે એ બધાનો આપણને જવાબ એમાંથી આપણને મળી શકે એમ છે. તો આપ સૌને વિનંતી કે આપની સાથે કાગળ પેન પેન્સિલ બી રાખજો. હવે આપણે જોઈએ કે મહાત્મ નંબર 1 ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. ડેફિનેટલી દૈવી સાહિત્ય એટલા માટે છે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે, એમના કંઠસ્થથી અને એમના શબ્દો દ્વારા વર્ણવાયેલું છે, એટલા માટે દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. આમાં જે પ્રમાણે આપણે જોઈએ છે કે આજની લાઈફમાં આપણને કેટલા બધા સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ને બધું હોય છે. કંઈક ને કંઈક બધી અલગ અલગ ચિંતાઓ રહેતી જ હોય છે. આમ થશે તો એમ થશે, ઓલું થશે તો આમ થશે, આવી રીતે થઈ જશે તો કેવી રીતે હું કરીશ, એવા કેટલી બધી આપણને ચિંતાઓ બધી હોય છે. અને સાથે સાથે આપણને ભય બી હોય છે. ભય બી આપણને શેનો હોય છે? બે ચીજનો આપણને બહુ મોટો ભય હોય છે. સૌ પ્રથમ તો પેલા મૃત્યુનો ભય હોય છે કે ક્યારે આવીને ઊભું રહેશે એ આપણને ખબર નથી. એટલે કે મૃત્યુનો ભય તો હોય જ છે, પણ સાથે સાથે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ને ત્યાં સુધી પણ આપણે ભયથી જ હંમેશા જીવતા હોઈએ છીએ. અલગ અલગ ટાઈપના બધા આપણને ડર હોય છે કે જો કાલે આમ થઈ ગયું તો હવે કેવી રીતે થશે, આએ આમ ન કર્યું તો હું કેવી રીતે કરી શકીશ, આએ આમ કર્યું તો હવે કેવી રીતે થશે. એવા બધા કેટલા બધા આપણને બધા ભય હોય છે. એટલે કે જ્યાં સુધી આપણે મૃત્યુ આપણને સામનો નથી કરતા એની પહેલા બી આપણે જીવનમાં બી આપણને બધા આવા કેટલા બધા ભય હોય છે. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે મહાત્મ નંબર 1 છે આપણે કે જો આવી રીતે આપણે ભગવદ્ ગીતાને સરસ રીતે વાંચીએ અને એનું આપણે જીવનમાં આપણે પાલન કરીએ અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો આપણે આશ્રય લઈએ, એનો સહારો લઈએ તો આવા બધા ભય અને ચિંતામાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. હવે જોશું આપણે મહાત્મ નંબર 2. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે, તમે જોઈ શકો છો કે ઘણી બધી જગ્યાએ આપણને કહેવામાં આવેલું છે કે નિષ્ઠાપૂર્વક, ધ્યાનથી, ગંભીરતાથી. એટલા માટે જ આપણે સ્ટાર્ટિંગમાં આપણે આ સંકલ્પ લેવડાવેલો છે સૌ બધા પાસેથી કે આપણે આ જે ભગવદ્ ગીતાનું જે આપણે 18 દિવસનો ઓનલાઈન કોર્સ કરશું, આપણે એમાં સરસ રીતે આપણે એને જોડાયેલા રહેશું. નો ડાઉટ ડેફિનેટલી આમનું લાઈવ રેકોર્ડિંગ થાય છે અને આમના બધા આપણને સાથે લિંક શેર કરવામાં આવે છે, ગ્રુપમાં બી શેર કરવામાં આવશે. તેમ છતાં બી આપણને બધાને વિનંતી છે કે ભાઈ આપણે આ ક્લાસમાં એટેન્ડ કરવાનું, કારણ કે એના 2 ફાયદા છે. સૌ પ્રથમ તો શું એક આપણને 1 to 1 જેવું લાગશે આપણને કે ના એક રેકોર્ડિંગ સાંભળવું અને ક્લાસમાં આપણે પોતાની હાજરી તરીકે આપણે સાંભળવું એ એક આપણને અલગ અનુભવ હોય છે. અને બીજો બેનિફિટ એ છે કે ભાઈ આપણે ક્લાસના અંતે આપણે પોતાનો આપણે પ્રશ્ન કાંઈ હોય તો આપણે એ પણ જાણી શકશું. અને બીજું એ પણ છે કે સાથે સાથે આપણો પોતાનો પ્રશ્ન ન હોય પણ બીજા કોઈ ભક્તો એવા સરસ મજાના પ્રશ્ન પૂછે કે જે આપણે ક્યારેક વિચાર્યું બી ન હોય અથવા આપણો પ્રશ્ન હોય પણ આપણે પ્રગટ ન કરી શકતા હોય તો એના મારફત બી આપણને ઘણી બધી જાણકારી અને જ્ઞાન મળી શકશે. એટલા માટે આપ સૌને વિનંતી છે કે 18 દિવસ સુધી કન્ટિન્યુઅસલી જોડાયેલા રહેજો અને આપના જાણ ખાતર બીજા કોઈ બી એવા હોય તો એમને બી આપ વિનંતી કરી શકો છો જોડાવા માટે ને એવી માટે.
પછી જે પ્રમાણે કહે છે કે તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. એટલે કે ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક એવા પાપ કર્મ કર્યા જ છે એટલે જ આપણને મનુષ્ય જીવન મળ્યો છે. અને સાથે સાથે પુણ્ય કર્મ બી કર્યા છે એટલા જ માટે મનુષ્ય જીવન મળ્યો છે. કારણ કે મનુષ્ય જીવન મળવો એ છે ને આપણે તલવારની બે ધારી આપણે બંને બાજુ ધાર એના જેવું છે. આપણને પાપ કર્મ કર્યા એટલા માટે જન્મ મૃત્યુ જરા વ્યાધિ આપણે ભોગવવાની છે. અને ફરીથી આપણે પુણ્ય કર્મ એટલા માટે કર્યા હશે તો જ મનુષ્ય જીવન મળ્યો છે. કારણ કે મનુષ્ય જીવન એમાં જ આપણે ભગવાનની આપણે ભક્તિ કરી શકીએ છીએ અને ભગવાનની ભક્તિ કરીને આપણા બધા પાપ કર્મોને પણ આપણે ધોઈ શકીએ છીએ. તો આ રીતે આપણને મહાત્મ નંબર 2 માં બી મળે છે કે જો આવી રીતે આપણે ભગવદ્ ગીતાનું આપણે અધ્યયન કરશું, પઠન કરશું તો આપણા બધા ભૂતકાળના દુષ્કૃત્યો અથવા જે પાપ કર્મો હશે એનાથી પણ આપણે થોડા અલિપ્ત રહી શકશું અને એનાથી આપણે બચી શકશું. પછી હવે જોઈએ મહાત્મ નંબર 3. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે. પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે શું છે સવારે ઉઠીને આપણે ડેઈલી આપણે નાવા ધોવાનું કરીએ અથવા જે આપણે રૂટીન કામ હોય જે નિત્ય કર્મ હોય આપણે કરીએ. હવે એ બધું કરવાથી શું છે આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ થાય છે. આપણું જે શરીર જે છે એ બહારથી આપણું સ્વચ્છ થાય છે અને ક્લીન થાય છે. પણ આપણે શું આપણા અંદરનું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ કરીએ છીએ? આપણું મન પવિત્ર થાય છે? આપણું હૃદય શુદ્ધ થાય છે? આપણી બુદ્ધિ સાત્વિક થાય છે? ડેફિનેટલી નોટ. ખાલી આપણે સ્નાન કરવાથી આપણું બાહ્ય રીતે આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ થાય છે. પણ જો આવી રીતે આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ આપણે કરવું હોય, મન આપણે સ્વચ્છ કરવું હોય, આપણું હૃદયને પવિત્ર કરવું હોય અને બુદ્ધિને આપણે સાત્વિક રીતે કેળવવી હોય તો ડેફિનેટલી આપણે જો આવી રીતે ભગવદ્ ગીતા રૂપી જો પવિત્ર ગંગાજળમાં આપણે સ્નાન કરીએ, એનું આપણે સરસ રીતે અધ્યયન કરીએ, પઠન કરીએ તો એ રીતે આપણે આપણા જે ભૌતિક જીવનની જે બધી મલિનતાઓ છે, જે બધી ગંદકીઓ છે, જે છે આપણું મન ને બધું કેટલું બધું મલિન થઈ ગયું હોય છે, કેટલા બધા ખોટા વિચારો આવે છે આપણા મનમાં. આપણું મન તો એટલું ચંચળ છે કે એક સેકન્ડ કે શું સેકન્ડના જે નેનો સેકન્ડો એટલું બી આપણને શાંત નહીં રાખી શકતા. આપણે કંઈક ને કંઈક એવા વિચારો આવે છે અને વધારે વાર જોજો આપણા નેગેટિવ વિચારો આપણા મનમાં ઘણી વાર આવતા હોય છે. તો આ બધી જ આપણી મનની આપણી મલિનતા છે. તો આ બધી મલિનતા જો આપણે દૂર કરવી હોય તો આવી રીતે આપણે ભગવદ્ ગીતાનું જો આપણે અધ્યયન ને પઠન કરીએ તો આ બધી મલિનતાથી બી આપણે સદા સદા માટે મુક્ત થઈ શકીએ છીએ. હવે એવી રીતે ગીતા મહાત્મ નંબર 4 જોશું આપણે. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આ બધું જ્ઞાન એમના શબ્દો દ્વારા અર્જુનને આપેલું છે. તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખનથી વાંચવી જોઈએ. દરેક જગ્યાએ જ કહેવામાં આવેલું છે ધ્યાનથી, ખનથી, ગંભીરતાપૂર્વક એ રીતે. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે કારણ કે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. જે પ્રમાણે આપણે કહેવાય છે કે ભાઈ આપણા જે વેદો, ઉપનિષદ, શાસ્ત્રો, પુરાણ, ઉપુરાણ એવા બધા છે એ બધાનો આપણે કહી શકીએ જે આપણા બધા વેદો જે છે, 4 વેદો જે છે, 4 વેદોનો સારાંશ આપણા ઉપનિષદોમાં છે અને ઉપનિષદોનો સારાંશ આપણે ભગવદ્ ગીતામાં આવેલો છે. એટલે જો આપણે ભગવદ્ ગીતાને જ આપણે સરસ રીતે સમજી લઈએ ને તો આપણા વેદો અને ઉપનિષદ બી આપણે સમજેલા કહેવાઈએ. અને એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના મુખેથી આપણને 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં કહે છે કે જેણે આ બધું સમજી લીધેલું છે એને વેદનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધેલું છે એના બરાબર છે. તો હવે આનાથી વધારે આપણને શું જોઈએ? અને પર્ટિક્યુલરલી ઘણા બધા શાસ્ત્રો તો એવા બધા જે હોય છે, આપણને સંસ્કૃત તો હજી થોડું ઘણું આવડતું હોય પણ બાકી બધા શાસ્ત્રો તો આપણે એનાથી પણ ઊંચી જે ભાષા છે જેમ કે દેવનાગરી, પ્રાકૃતિ એ બધી લેંગ્વેજમાં લખાયેલા છે. તો એને તો વાંચવી અને એને સમજવી એ તો આપણા માટે કદાચ આપણે ઇમ્પોસિબલ જેવું જ છે. તો આટલા જ માટે આપણે ભગવદ્ ગીતાને જો આવી રીતે સમજીએ તો એ બધા વેદો અને ઉપનિષદમાં જે જ્ઞાન સમાયેલું છે એ બધું આપણને ભગવદ્ ગીતા રૂપી આપણને એમાંથી મળી જાય છે. પછી હવે મહાત્મ નંબર 5 જોઈએ આપણે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. આપણે જોઈએ છીએ કે આપણે અલગ અલગ તીર્થ સ્થાનોમાં જઈએ છીએ, આપણે ત્યાં આપણે ગંગા સ્નાન કરીએ છીએ અને પર્ટિક્યુલરલી કે એવો ટાઈમ હોય છે એમાં તો ખાસ પર્ટિક્યુલરલી આપણે ગંગા સ્નાન કરવાનું અથવા બહુ મહત્વ છે આપણે. અને એની સાથે સાથે આપણે જોઈએ છીએ કે જે માણસ ઘણીવાર પોતાના છેલ્લા શ્વાસ ગળતો હોય અને પથારીવશ હોય ત્યારે પણ આપણે એના મુખમાં ગંગાજળ આપીએ છીએ.
શેના ઉદ્દેશથી? તો કે ભાઈ એને મુક્તિ પ્રાપ્ત થાય અથવા એનો મોક્ષ થાય. તો એના માટે પણ આપણે જોઈ શકીએ કે જો એક ખાલી ગંગા જળ પીવાથી એને મુક્તિ અથવા મોક્ષ મળી શકતો હોય તો અહીંયા તો આપણને જે ભગવદ્ ગીતાનું જે અમૃત આપણને મળેલું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને પીરસે છે ભગવદ્ ગીતાના જ્ઞાન દ્વારા, અને જે મહાભારતમાંથી આપણે નીકળેલું છે, અર્જુન દ્વારા આપણને પ્રાપ્ત થયેલું છે, તો એના વિશે આપણે શું કહી શકીએ? એ તો આપણને એકદમ સરસ મજાનું ટોપ મોસ્ટ અમૃત આપણને મળી શકે છે, અને જો આપણે સરસ રીતે એનું ધ્યાન અને પઠન કરીએ તો. હવે આપણે જોશું ગીતા માતમ નંબર 6. આ ગીતો ઉપનિષદ એટલે કે ભગવદ્ ગીતા પ્લસ ઉપનિષદ બંનેને આપણે કમ્બાઈન કરીએ એટલે ગીતો ઉપનિષદ કહેવાય. એવી ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનું સાર છે, ગાય જેવી છે. એટલે કે અહીંયા ભગવદ્ ગીતા એને ગાયનું પ્રતીક આપવામાં આવેલું છે, અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ ગાયને દૂધ પીવડાવે છે. એટલે કે આપણે જાણીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ યદુવંશમાં જન્મેલા હતા, આ પ્રગટ થયેલા હતા, અને એ આપણે ગ્વાલા હતા. એટલે કે અહીંયા ગ્વાલા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ જે ગાયના પ્રતીક રૂપી જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ આખું એને દોહી રહ્યા છે. એટલે ગાયને દોહી રહ્યા છે, ભગવદ્ ગીતાના જ્ઞાનને દોહી રહ્યા છે. અને એ જ્ઞાન કોને પીરસે છે? તો કે અર્જુન એક વાછરડા જેવો છે. એટલે કે આપણે જોઈએ છે કે જ્યારે આ વાછરડ અથવા એનું જે ગાયનું સંતાન હોય એની સામે ઊભું હોય ત્યારે ગાય શું બહુ સરસ માત્રામાં દૂધ આપે, બહુ જલ્દી દૂધ આપે, અને બહુ સારી રીતે આપણને જેટલું જોવે એટલું દૂધ આપે, અને બહુ સરસ રીતે આપણે પોતે એને દોવાય. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની સામે અર્જુન એક વાછરડાના પ્રતીક રૂપે છે, અને ભગવાન શ્રી કૃષ્ણ ગાયના પ્રતીક રૂપી ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ પોતે દોહીને અર્જુનના મારફત દ્વારા આપણને પીરસે છે. અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો આજની તારીખમાં પણ આપણે એ બધાનો આપણે સ્વાદ આપણે લઈએ છીએ, અને ભગવદ્ ગીતાનું આપણે અમૃતપાન આપણે કરીએ છીએ. હવે આપણે છેલ્લું માતમ લઈ લઈએ, માતમ નંબર 7, કે આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો, અને એ છે મહામંત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, અને એ છે પ્રભુની સેવા. તો અહીં આપણે જોઈએ છીએ કે આજની તારીખમાં આપણે આખી દુનિયામાં કેટલો બધો આપણે અશાંતિ પ્રવૃત્ત થયેલી છે. આપણે કાંઈ ને કાંઈક અલગ અલગ જગ્યાએ યુદ્ધો થાય છે. ઘણી મોટી મોટી સંસ્થાઓ બી એના માટે સ્થાપિત થયેલી છે કે યુદ્ધ અને અટકાવવા, યુદ્ધ ન થાય, અથવા તો વિશ્વમાં શાંતિ સ્થાપવા માટે. પણ શું એટલી મોટી મોટી સંસ્થાઓ પણ જે બધી બંધાણી છે અને એ લોકોનો ઉદ્દેશ પણ ખાલી શાંતિ સ્થાપવાનો છે, એમાં એ લોકો સફળતા પ્રાપ્ત કરી શક્યા છે? શું એ બધી સંસ્થાઓ પછી શું કોઈ યુદ્ધ નથી થયા? ઘણા બધા યુદ્ધ થયા છે. આપણી સામે જ અત્યારે ઘણા બધા એવા દાખલા છે કે જે અનેક બધા એવા યુદ્ધો ચાલી બી રહ્યા છે, અને ક્યારે ખતમ થશે પણ આપણને ખબર નથી. તો આપણે જોઈ શકીએ છીએ કે આવા બધા સંસ્થાઓ અને બધું જે સ્થાપિત થાય છે તો પણ એ લોકો એના ઉદ્દેશમાં સફળ નથી થઈ શકતા. એનું મૂળ કારણ શું છે? કે જે પાયાનું જ્ઞાન જે છે, જે આપણે બેઝિક છે, કે ભાઈ આપણે શું છે કે ભાઈ આપણે પોતાનો આપણે ધર્મ શું છે એ આપણે જાણવું જોઈએ. આપણે શું ધર્મને આપણે ફોલો કરવો જોઈએ એ આપણે જાણવું જોઈએ. જો એ રીતે આપણે બધું જાણીએ ત્યારે જ જઈને આ દુનિયામાંથી સંપૂર્ણ રીતે આપણે શાંતિ સ્થાપિત કરી શકીએ, અને એવી રીતે આપણે બધા યુદ્ધને બધાને આપણે નાબૂદ કરી શકીએ. તો ડેફિનેટલી આપણને ભગવદ્ ગીતા એ બધું જ્ઞાન આપણને આપે છે કે કેવી રીતે આપણે આપણા ધર્મનું પાલન કરવું જોઈએ, કેવી રીતે આપણે ભગવાનની સેવા કરવી જોઈએ, ભગવાનની શરણાગતિ લેવી જોઈએ, અને એ રીતે આપણે ભગવાનના નામનો આપણે જપ કરવો જોઈએ. તો આ રીતે આપણે સમજ્યા કે અહીંયા સુધી આપણે ભગવદ્ ગીતા સુધીનું આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન નોલેજ લીધું કે ભગવદ્ ગીતાનું મતલબ શું છે, ભગવદ્ ગીતામાંથી આપણને કયા કયા વિષયોનું જ્ઞાન મળશે, અને ભગવદ્ ગીતાનું આપણે શું કામ અધ્યયન અથવા પઠન કરવું જોઈએ, અથવા એનું ઇમ્પોર્ટન્સ અથવા મહત્વ શું છે એ આપણે જાણ્યું. હવે આપણે જાણશું કે ભાઈ આપણે આજે શ્રીમદ ભગવદ્ ગીતા જે છે, જે આપણે 18 દિવસનો ઓનલાઈન કોર્સ જે આપણે ઇસ્કોનના મંગલુ સ્થિત જે મંદિર છે શ્રી રમણીસા દાસ પ્રભુજી દ્વારા આપણે લગભગ 2.5 વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલો હતો. એ આપણે એટલા માટે આપણે ત્યારે 30મો બેચ છે આપણે. તો ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય અભય ચરણારવિંદ
ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદના ભાવાર્થ ઉપદેશોના આધારે. એટલા માટે આપણે જે ભગવદ્ ગીતા આપણે જે ફોલો કરશું એમાં જે યથાર્થ રૂપે છે અથવા તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે પ્રમાણે આપણે બધાને વસાવવાનું કીધું એને આપણે ફોલો કરશું. અને એ પણ આપણે શું કામે ફોલો કરશું એ આપણે જાણશું કે ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે કહે છે કે આ જે જ્ઞાન જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવવું જોઈએ. અને શ્રીલા પ્રભુપાદજી જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં 32મા ક્રમાંકે આવેલા છે. એ આપણે જયારે ચોથો અધ્યાય લેશું જ્ઞાન યોગ એમાં આપણે સરસ રીતે જાણશું. તો અહીં આપણે શોર્ટમાં શ્રીલા પ્રભુપાદજીની આપણે લાઈફ હિસ્ટ્રી વિશે થોડુંક જાણી લઈએ. શ્રીલા પ્રભુપાદજીનો જન્મ 1896માં થયેલો હતો. એક સુખી સંસ્કારી કુટુંબમાં થયેલો હતો. સુખી સંસ્કારી એટલે કે ભાઈ સારા એવા સરસ મજાના ભગવાન શ્રી કૃષ્ણ વિશેના બધા ભક્તો હતા. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન હતું અને એવી રીતે એની ભક્તિમાં ને બધામાં પ્રવૃત્ત થયેલા હતા. અને આ જે છે આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર એ આપણે શ્રીલા પ્રભુપાદજીના ગુરુ હતા. અને આ જે છે આપણે શ્રીલા પ્રભુપાદજી છે જયારે 1922માં એટલે કે લગભગ 26 વર્ષની ઉંમરમાં ત્યારે એ પોતાના ગુરુને પ્રથમવાર મળે છે. અને એમના ગુરુને એમના આ શિષ્યની અંદર એવું પ્રભાવ દેખાય છે કે ત્યારે જ એમને આદેશ આપે છે કે તમારે આજે ભગવદ્ ગીતાનો સંદેશ જે છે એ આખી દુનિયામાં, ખાલી ભારતમાં નહીં પણ આખી દુનિયામાં, અને પણ પર્ટિક્યુલરલી વિદેશી ભાષા એટલે કે ઇંગ્લિશમાં ને બધામાં આપણે એનો પ્રચાર કરવાનો છે એવું એમને હુકમ આપે છે. એમના ગુરુજીનો જે હુકમ હતો ડેફિનેટલી ત્યારે લઈ લે છે, પણ ત્યારે પોતે સાંસારિક જીવનમાં હતા એટલે પૂરી સંપૂર્ણ રીતે એમાં પ્રવૃત્ત ઓછા થઈ શકે છે. અને પછી લગભગ 10 વર્ષ પછી જયારે 1933માં એટલે કે જયારે એમની ઉંમર 36 વર્ષની હતી ત્યારે એ દીક્ષા લે છે. અને દીક્ષા લીધા પછી સરસ રીતે આજ એમના ગુરુના આદેશ પ્રમાણે ભગવદ્ ગીતાના આપણે પ્રચાર અને પ્રસારમાં પોતે કૃષ્ણ ભવ્ય ભાવના યુક્તમાં આપણે પોતે પ્રવૃત્ત થઈ જાય છે. અને ત્યાર પછી લગભગ 1965 સુધી એટલે કે 30 વર્ષ સુધી પોતાના જીવનકાળ દરમિયાન બહુ સરસ રીતે પોતાના પ્રયત્નો પોતે આગળ વધારે છે, ખૂબ મહેનત કરે છે. અને એ ટાઈમમાં આપણને ભારત દેશ આપણો આઝાદ નહોતો, આપણે બ્રિટિશ રાજના હેઠળ હતા આપણે, તેમ છતાં બી પોતે પોતાના પ્રયાસો ચાલુ રાખે છે. બધી જગ્યાએ પ્રવચનો આપે છે, વ્યાખ્યાનો આપે છે, લેક્ચર્સ આપે છે, અલગ અલગ જગ્યાએ સભા કરે છે, પોતાના વર્તુળમાં બધા લોકોને મળે છે અને આવી રીતે પોતાના પ્રયાસો ચાલુ રાખે છે. અને પછી પોતાનું પ્રથમ મેગેઝિન બેક ટુ ગોડહેડ નામે શરૂ કરે છે. અને આજની તારીખમાં બી એના અનુયાયીઓ બધા બેક ટુ ગોડહેડ નામનું મેગેઝિન હજી બી ચલાવે છે આપણે. આવી રીતે એમણે જયારે 30 વર્ષ સુધી પ્રયાસ કર્યા ભારતમાં, અને જે પ્રમાણે એમણે પ્રયાસ કર્યા, મહેનત કર્યા, એ પ્રમાણે એમને સફળતા ઓછી મળી. પછી જયારે 1965માં એટલે કે જયારે એમની ઉંમર 69 વર્ષની હતી ત્યારે સૌ પ્રથમ પોતે કાર્ગો શિપમાં બેસીને, એટલે કોઈ હવાઈ જહાજ દ્વારા બી નહીં અથવા તો કોઈ મોટા એવા બધી સુવિધા વાળા શિપમાં બી નહીં, પણ એક કાર્ગો શિપ એટલે કે જેમાં માલ સામાનની અવર જવર થાય એવા શિપમાં બેસીને પોતે યુએસ માટે એટલે કે અમેરિકા જવા માટે પ્રસ્થાન કરે છે. અને અલ્પ મૂડી પોતાની પાસે લઈને જાય છે, અને જેનાથી આપણે કહીએ ને પોતાનું જીવન નિર્વાહ બી આપણે પૂરી રીતે ન કરી શકીએ એવી રીતે પોતે પોતાના સફરમાં નીકળી શકે જાય છે. અને 69 વર્ષની ઉંમરમાં જયારે કાર્ગો શિપમાં બેસીને યુએસ પ્રવાસ કરે છે ત્યારે એમને ઈ ટાઈમમાં બી ઈ શિપની અંદરમાં 2 હાર્ટ એટેક આવે છે. પણ આપણે જેને કહીએ ને કે જેમ રામ રાખે તેને કોણ ચાકે, એટલે કે ભગવાનની કૃપા થાય છે અને પોતે આ બંને હાર્ટ એટેકમાંથી પણ સર્વાઈવ થઈને અમેરિકા પહોંચે છે. અને અમેરિકા પહોંચીને પછી પોતે સરસ રીતે પોતાનો જે આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્તનો હતો એના બહુ સરસ રીતે પ્રચાર કરે છે. અને એવી રીતે પ્રચાર કરતા કરતા ત્યાંના પણ ગુરુજનો બધા લોકોને મળે છે, આધ્યાત્મિક ગુરુ જે બધા હોય બધી સભા ભરે છે અને હરે કૃષ્ણ મહામંત્રનું પોતે કીર્તન ને બધું કરે છે. અને એવી રીતે બધે પોતાના અલગ અલગ ભાષામાં ઘણા બધા પુસ્તકો બી પોતે સંપાદિત કરે છે. અને એ રીતે 1965 થી લઈને 1977 સુધી એટલે કે 12 વર્ષ, 1977માં જયારે એમણે પોતાનો દેહ ત્યાગ કર્યો, 12 વર્ષમાં એમણે લગભગ કહી શકીએ કે આપણે આખી દુનિયાની લગભગ 12 વાર પરિક્રમા કરેલી. અને એ રીતે આખી દુનિયામાં દેશ વિદેશમાં બધી જગ્યાએ આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્તનો આપણે એમણે સરસ રીતે પ્રચાર અને પ્રસાર બધી રીતે કરેલો. એટલા જ માટે આપણે જોઈ શકીએ છીએ કે આજે આપણે ઇસ્કોનના જે ટેમ્પલ છે ભારતમાં તો અલગ અલગ જગ્યાએ છે જ, પણ વિદેશોમાં બી આપણે ઘણી બધી જગ્યાએ છે આપણે. તો આ રીતે આપણે સમજ્યા કે આપણે કેવી રીતે એમના પ્રચાર અને પ્રસાર આપણે શ્રીલા પ્રભુપાદજીના આધાર ઉપર આપણે જે ભગવદ્ ગીતાને આપણે ફોલો કરીએ છીએ એમને લાઈફ હિસ્ટ્રી આપણે જાણી. હવે આપણે જાણશું કે આ ભગવદ્ ગીતાનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે અથવા તો એનો ઉદ્ભવ ક્યાંથી થયો.
તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કહે છે 19મા અને 20મા શ્લોકમાં કે મારા રથને 21મા અને 22મા શ્લોકમાં કે મારા રથને તમે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને ઉભો રાખો, એટલે કે અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલે કે આવી રીતે જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, આપણે જાણીએ છીએ કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર પાંડવ અને કૌરવ ભેગા થયેલા હતા અને યુદ્ધ માટે. ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું યુદ્ધ ભૂમિની વચ્ચોવચ તમે મારા રથને લઈને જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે અને મારે કોની સામે લડવાનું છે. તો આના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈ શકીએ, જેમ કે માની લો આપણે કોઈ જગ્યાએ કોઈ પૂર આવ્યું હોય અથવા ધરતીકંપ થયેલું હોય, ત્યાર પછી કેમ આપણે પોલિટિશિયન લોકો આપણા હેલિકોપ્ટર તરીકે આખું વ્યૂ લે ને, એટલે કે એને કહેવાય બર્ડ્સ આઈ વ્યૂ તરીકે. તો એવી રીતે અર્જુન શું છે, અહીંયા આખી યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગે છે. એના ઉપરથી પણ આપણે આ પહેલા અધ્યાયનું બી નામ છે આપણે અર્જુન વિષાદ યોગ અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ. એટલે કે એ અર્જુન ત્યારે નિરીક્ષણ કરવા માંગે છે, ઇન્સ્પેક્શન કરવા માંગે છે કે મારે કોની સામે લડવાનું છે અને કોણ લોકો મારી સામે લડવા આવેલા છે અને કેવી કેવી ટાઈપની બધી વ્યૂહરચનાઓ બધી એ લોકોએ કરેલી છે. આવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એનો રથ યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાય છે અને એ જ્યારે નિરીક્ષણ કરતા કરતા બધું જોવે છે ત્યારે પછી એના મનમાં વિષાદ જન્મે છે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ એની સામે પ્રશ્નો મૂકે છે, જે આપણે આ અધ્યાયમાં જોશું. અને એ પ્રશ્નો દ્વારા પછી આપણે એનું નિરાકરણ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયથી એટલે કે બીજા અધ્યાયથી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન શરણાગતિ લે છે અને કહે છે કે આપ મને યોગ્ય દોરવડી આપો, મને યથાર્થ જ્ઞાન આપો કે મારે શું કરવું જોઈએ, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનને આપે છે. એટલે કે આ થઈ ગયું આપણે ઓરિજિન, આપણે જે પ્લેસ અથવા જે જગ્યા જ્યાંથી આપણે ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળેલી હતી એ સ્થાન ઉપર આપણે ગયા અને એ રીતે આપણે એને જોયું. હવે અહીંથી આપણે પહેલો અધ્યાય શરૂ થાય છે, જેનું નામ છે આપણે અર્જુન વિષાદ યોગ અથવા તો અર્જુનનો વિલાપનો યોગ, અથવા આપણે એને કહી શકીએ કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ. તો આપણે આ જે યુદ્ધ ભૂમિ છે એને 3 લોકો જણા જોવે છે. ત્યારે આપણે કે ભાઈ સૌ પ્રથમ ધૃતરાષ્ટ્ર જોવે છે. ધૃતરાષ્ટ્ર આપ કહેશો કે અંધ હતો તો કેવી રીતે જોવે છે? તો વેદ વ્યાસ મુનિની કૃપાથી ધૃતરાષ્ટ્રના જે સારથી હતા એટલે કે સંજય હતા, સંજયને દિવ્ય ચક્ષુ પ્રદાન થાય છે વેદ વ્યાસ મુનિની કૃપાથી. અને એ જે છે એ આંખે દેખ્યો અહેવાલ એટલે કે આપણે કહી શકીએ કે એ લાઈવ ટેલિકાસ્ટ ધૃતરાષ્ટ્રને જોઈને સંભળાવે છે. હસ્તિનાપુરમાં બેઠા બેઠા દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલું હતું એટલા માટે. અને પછી આપણે દુર્યોધન જોવે છે, એની પણ આપણે પ્રક્રિયા જોશું કેવી રીતે હતી. અને પછી આપણે અંતમાં જોશું કે અર્જુનને કેવો વિષાદ થાય છે અથવા કેવો વિલાપ થાય છે. આપણે સમરાઇઝ રીતે કહી શકીએ કે આ પહેલો અધ્યાય જે છે આપણે આ 3 લોકો જે યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરી રહ્યા હતા અને ત્રણેયની અલગ અલગ પ્રક્રિયા હતી. અને કહી શકીએ કે આ 3 જણા છે ને અલગ અલગ ગુણોમાં જીવતા હતા. ધૃતરાષ્ટ્ર આપણે કહી શકીએ કે તમોગુણમાં જીવતા હતા અને દુર્યોધન છે આપણે રજોગુણ અને તમોગુણમાં જીવતો હતો અને અર્જુન જે આપણે કહી શકીએ એવી સાત્વિક ગુણમાં જીવતો હતો આપણે. તો આ રીતે આપણે એ લોકોની પ્રક્રિયા આપણે સમજશું. સૌ પ્રથમ પહેલા આપણે ધૃતરાષ્ટ્રની પ્રક્રિયાથી આપણે શરૂ કરીએ કે એ લોકોની જોવાની પ્રતિક્રિયા કેવી હતી, એ લોકોનું રિએક્શન કેવું હતું. તો ધૃતરાષ્ટ્ર એટલે કે પહેલો શ્લોક આપણે આને કહી શકીએ કે ભગવદ્ ગીતાનો જે છે આ ઓપનિંગ શ્લોક. ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, આપણે એમાંથી ધૃતરાષ્ટ્ર એકમાત્ર શ્લોક બોલે છે. 574 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા છે, 84 શ્લોક આપણે અર્જુન દ્વારા છે અને 41 શ્લોક આપણે સંજય દ્વારા છે અને એકમાત્ર શ્લોક જે આપણે પહેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર દ્વારા છે. તો ધૃતરાષ્ટ્ર વાચે એટલે કે ધૃતરાષ્ટ્ર કહે છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સંવેતા યુયોત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે આપણે મિનિંગ સમજીએ આપણે કે ધૃતરાષ્ટ્ર શું બોલે છે. ધૃતરાષ્ટ્ર વાચ એટલે કે ધર્મક્ષેત્ર એટલે કે શું? એટલે કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિને ધર્મક્ષેત્ર તરીકે સંબોધિત કરવામાં આવેલી છે. શું કામે? કારણ કે તો કે ત્યાં ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ થવાનું હતું, સાચા અને ખોટા વચ્ચે યુદ્ધ થવાનું હતું. અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી હતી એટલા માટે બી એને ધર્મક્ષેત્ર કહેવાય છે. કુરુક્ષેત્ર એટલે કે એક જગ્યાનું નામ છે જે આપણે ભારત દેશમાં આવેલું છે આપણે, અને આજની તારીખમાં બી કુરુક્ષેત્ર નામે જ આપણે પ્રચલિત છે. સમવેતા એટલે કે ભેગા થયેલા, યુયોત્સવ એટલે કે લડવા માટે. ડેફિનેટલી કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર બંને જણા 2 ટાઈપની સેનાઓ જે ભેગી થઈ હતી લડવા માટે ભેગી થઈ હતી. મામકા કઈ 2 સેનાઓ? તો કે મામકા એટલે કે મારી સેના
અને પાંડવસ્યૈવ એટલે કે પાંડવોની. કિમ કુર્વત એટલે કે શું કરે છે સંજય, એવી રીતે સંજયને સંબોધીને આવી રીતે ધૃતરાષ્ટ્ર પૂછે છે. હવે આ જો આપણે પેલા શ્લોકને જ આપણે બહુ સરસ રીતે એનાલિસિસ કરીએ અને આનો જો ગુડ મિનિંગ આપણે જાણીએ તો આપણે સમજી શકશું કે આપણે જે મહાભારતના જે આપણે બીજ રોપાણા ને એની પાછળ જે મૂળભૂત કારણરૂપ હોય અથવા જે મેઇન કેરેક્ટર હોય તો એ આપણે ધૃતરાષ્ટ્ર જ હતા. આપણે હવે એ આપણે સમજીએ આપણે કેવી રીતે એ હતા. સૌ પ્રથમ તો આપણે થોડું બેકગ્રાઉન્ડ એ રીતે લઈએ કે ધૃતરાષ્ટ્ર આપણે જન્મથી અંધ હતા અને ધૃતરાષ્ટ્રના નાના ભાઈ પાંડુ હતા. એટલે કે આપણે મોટા પુત્ર તરીકે રાજ્ય ઉપર અધિકાર ધૃતરાષ્ટ્રનો હતો, પણ એક આપણે શારીરિક તકલીફના કારણે અથવા ડિસેબિલિટીના કારણે એને યોગ્ય માનવામાં નથી આવતા, કારણ કે રાજા કોઈ ખામી ભરેલો ન હોવો જોઈએ. આપણે એ ટાઈમમાં જે બધા આપણે પ્રચલિત બધી જે પ્રણાલિકાઓને બધી હતી પ્રમાણે એટલા માટે આપણે ધૃતરાષ્ટ્રને ડિસ્કાર્ડ કરવામાં આવે છે કે ભાઈ આપણે હસ્તિનાપુરની રાજ્ય આપણે ધૃતરાષ્ટ્રને સોંપી ન શકીએ. પછી એના ઓલ્ટરનેટિવ તરીકે એના જે નાના ભાઈ હતા પાંડુને આપણે રાજા બનાવવામાં આવે છે, ઓફિશિયલ રાજ્ય ગાદી ઉપર એમને નિયુક્ત કરવામાં આવે છે. અને આવી રીતે જ્યારે પાંડુને રાજા બનાવવામાં આવે છે એટલે કે સૌથી પહેલું બીજ એના મનમાં રોપાઈ જાય છે કે મારી કોઈ ખોડ ખાપણના કારણે હું રાજા બની ન શક્યો. પછી હવે પાંડુનું જ્યારે અકારણ મૃત્યુ થાય છે અને એના અકારણ મૃત્યુના કારણે હવે ગાદી કોને સોંપવી, કારણ કે ત્યારે પાંડુના પુત્રો બધા નાના હતા, બધા બાળ અવસ્થાના હતા, કોઈ મેજર નહોતા થયા, 18 વર્ષના કેમ નહોતા થયા કે હવે ગાદી કોને સોંપી. એટલે ત્યારે પાંડુના પ્રતિનિધિત્વ તરીકે એટલે કે એઝ અ રિપ્રેઝેન્ટેટિવ તરીકે અથવા તો આપણે કહી શકીએ જેમ આપણે ઘણીવાર કોઈ કેરટેકર પ્રેસિડેન્ટ અથવા કેરટેકર પ્રાઇમ મિનિસ્ટર હોય ને, એટલે કે એવી રીતે ધૃતરાષ્ટ્રને કેરટેકર અથવા રિપ્રેઝેન્ટેટિવ કિંગ તરીકે પાંડુના રિપ્રેઝેન્ટેટિવ તરીકે એને ગાદી સોંપવામાં આવે છે નહીં, એને સંભાળવાનું કહેવામાં આવે છે કે તમે હવે આ ગાદી એની ગેરહાજરીમાં સંભાળો, જ્યાં સુધી કોઈ આપણને રાજાને એ રીતે આપણને નિયુક્ત ન થઈ શકીએ એના વંશજમાંથી. એવી રીતે એટલે કે આ રીતે પોતે ગાદી મેળવે છે અને ઘણા વર્ષો સુધી પોતે રાજપાટ અને ગાદી મેળવે છે. એટલે હવે પોતે એના પોતાના ઉપર પોતાનો હક જમાવીને માને છે કે હવે આ ગાદી મારી જ છે અને હવે આ ગાદી ઉપર મારો જ હક છે. અને ત્યાર પછી એમને જયારે 100 પુત્રો થાય છે ધૃતરાષ્ટ્ર અને બાકીના બધા, ત્યાર પછી સમજવા લાગે છે કે હવે આના ઉપર ઉત્તરાધિકાર પણ મારા પુત્રનો અથવા રાષ્ટ્રનો છે, નહીં કે પાંડવોનો. અને એવી રીતે ત્યારે એ એને અલગ તારવી દે છે. તો હવે આપણે જોશું કે એ જેની મેન્ટાલિટી હતી એ હજી કન્ટિન્યુ કેવી રીતે એ છે. અને હવે આપણે જોઈએ કે ભાઈ આ જે આપણે ધર્મક્ષેત્ર એટલે કે એક પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન તરીકે આપણે લઈએ. ધર્મક્ષેત્ર એટલે કે શું, આપણે ઘરમાં જયારે કોઈ બી વાનગી બનાવી હોય ત્યારે આપણે દૂધને ગરમ કરીએ અને પછી એમાંથી આપણે અલગ અલગ બધી વાનગીઓને બધું બનાવીએ. અને પછી આપણે જેમ જોઈએ કે દૂધમાં આપણે જયારે લીંબુ નીચોવીએ ત્યારે આપણે શું કહીએ, દૂધ ફાટી ગયું. આપણે દૂધ ફાટવાનો મતલબ શું છે, એમાંથી પાણીનો પાર્ટ અલગ નીકળી જાય અને જે ક્રીમી પાર્ટ હોય એ અલગ નીકળી જાય. એટલે કે આવી રીતે પણ શું કામે આપણે કરીએ એ રીતે, તો કે ભાઈ એમાંથી આપણને અલગ અલગ ટાઈપની કઈ મીઠાઈ કે કઈ બનાવવી હોય તો એને અહીંયા જેમ કે ફોટોરૂપી છે, જેમ કે માની રસગુલ્લા બનાવવા હોય એવી રીતે. હવે આપણે પિક્ચરને સમજ્યા, હવે આના હિસાબે આપણે ધૃતરાષ્ટ્રની પ્રતિક્રિયાને આપણે સમજીએ. તો ધૃતરાષ્ટ્રની પ્રતિક્રિયા ત્યારે શું હતી કે એક મોટા ભાઈ તરીકે એના નાના ભાઈની પત્ની જે વિધવા જે છે એનું રક્ષણ કરવું, એના જે પુત્રો જે છે એના જે બાળકો છે એનું રક્ષણ કરવું અને એની રીતે સારું રીતે એનું ભરણ પોષણ કરવું અને એનું લોકોનું પાલન પોષણ કરવું અને યોગ્ય તાલીમ આપવી. પણ નાનપણથી જ આપણે જોઈએ, પહેલા તો આ 2 બીજ આપણે જોઈ લીધા. હવે જયારે નાનપણમાં જયારે દુર્યોધન કાવતરું રચીને આપણે ભીમને ઝેર આપે છે ત્યારે એઝ અ રાજા તરીકે પોતે પગી લેતા, પિતા તરીકે પણ એના પુત્રને કોઈ આપણે ધમકાવતા કે કોઈ ધાક ધમકી કાંઈ નહીં, આંખ આડા કાન કરે છે. ચાલો એ તો માની ગયા કે ચાલો બધા નાના હતા એવી રીતે કર્યું. પણ જયારે મોટા થાય છે ત્યારે પણ એની સામે બીજું કાવતરું રચવામાં આવે છે કે એમની વિધવા નાના ભાઈની વિધવા પત્ની સહિત એમના જે 5 પુત્રો છે એ બધાને લાક્ષાગૃહમાં મોકલીને ત્યાં એમની સામે કાવતરા રૂપી એને બાળી નાખવાની અથવા એ લોકોને મોતના ઘાટે ઉતારવાની એવી કાવતરું રચાય છે. તો એના અગેન્સ્ટમાં પણ ધૃતરાષ્ટ્ર કોઈ પગલા લેતો નથી. એ પ્રમાણે ત્યારે પણ પોતે આંખ આડા કાન કરે છે. આ બધી જગ્યાએ પોતે રાજા તરીકે અને પોતે પિતા તરીકે કડકમાં કડક પગલા લઈ શકતો હતો, પણ એ લેતા નથી. અને પછી જયારે એમનું રાજપાટ બી છીનવાઈ લેવામાં આવે છે ધ્રુત ક્રીડામાં કપટ વાપરીને, ત્યારે પણ કાંઈ નથી કરતા. પછી હજી ઓર એક્સ્ટ્રીમ કેસ આપણે કહી શકીએ કે જયારે એમની પુત્રવધુ દ્રૌપદીનું વસ્ત્રાહરણ કરવાની કોશિશ કરવામાં આવે છે ત્યારે પણ ધૃતરાષ્ટ્ર અંધ બનીને રહે છે.
અંત તો પોતે હતા જ આંખથી, પણ પોતે પોતાની બુદ્ધિથી પણ ત્યારે અંધ બનીને જાય છે અને કોઈ પગલા રીતે લેતા નથી. તો આ રીતે બધી રીતે આપણે કહી શકીએ કે બધા મહાભારતના જે બીજ છે એની પાછળનું કારણ આપણે ધૃતરાષ્ટ્ર જ હતું. અને ઇવન અત્યારે પણ શું છે, એમના શબ્દો શું છે, તો કે મામકા અને પાંડવા, એટલે કે એણે પોતાના કુટુંબનો જ 2 ભાગલા કરી નાખ્યા, મારા પુત્રો અને પાંડવના પુત્રો કહીને. એટલે કે આવી રીતે પોતાના ફેમિલીની અંદર પાર્ટીશન કરી નાખ્યું. શેના માટે? તો કે ભાઈ હસ્તિનાપુરની ગાદી મેળવવા માટે, રાજ મેળવવા માટે, પુત્રાધિકારી મેળવવા માટે, કે ભાઈ મારા પુત્રને આનું રાજ્ય મળવું જોઈએ, આવા ભાવથી એને પોતાના કુટુંબના અને પોતાના ભાગલા કરી નાખ્યા. તો આજની તારીખમાં બી આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં જ્યાં આવા ભાઈ ભાઈ વચ્ચેના ઝઘડા થાય છે, ત્યાં ત્યાં ઈ ઘરમાં મહાભારત સર્જાય છે અને સર્જાય જ છે. આપણે તો અહીંયાથી આપણે કહી શકીએ કે આપણને એક એક જગ્યાએ નાની નાની લર્નિંગ આપણને મળવાનું અહીંયાથી શરૂ થઈ જાય છે. તો આ રીતે આપણે સમજ્યા કે ભાઈ ધૃતરાષ્ટ્ર જે છે, આપણે આખું મહાભારત રચવાની પાછળ આપણે મેઇન કેરેક્ટર તરીકે હતા. હવે આપણે જોશું કે દુર્યોધનની પ્રતિક્રિયા શું હતી. તો અહીંયા પહેલા 3જા શ્લોકમાં દુર્યોધન આવીને કહે છે દ્રોણાચાર્યને, એમના ગુરુને, હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રને બહુ નિપુણતાથી કરી છે. હવે આ શ્લોકમાં બી છે ને આપણે દુર્યોધનના જે ઘણા બધા કટાક્ષ અને આપણે કહીએ ને કે ભાઈ અપમાનજનક વચનો છે, આપણે એ કેવી રીતે આપણે એ જોઈએ. અને એ રીતે આપણને સમજી શકશું કે દુર્યોધન બી આપણને રજોગુણ અને તમોગુણમાં જીવતો હતો. સૌ પ્રથમ પહેલા શું કે છે કે ભાઈ પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ, બરોબર, કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રને, એટલે કે અહીંયા પોતે પેલા દ્રુપદની યાદ દેવડાવે છે ગુરુ દ્રોણાચાર્યને. શું કામ એ દ્રુપદ પુત્રની યાદ દેવડાવે છે? તો કે ભાઈ દ્રુપદ જે છે અને ગુરુ દ્રોણાચાર્ય છે, બંને ગાઢ મિત્રો હતા, પણ સંજોગ વશાત એવી ગેરસમજણ થઈ કે બંને આપણે કહી શકીએ ને જેમ કહેવત છે પ્રમાણે બાપે માર્યા વેર જેવા થઈ ગયા, કે બંને એકબીજા વચ્ચે એટલી ગાઢ દોસ્તી જે હતી એ એટલી જ આપણે ગહેરાઈ એટલે ખીણ જેવી ગહેરાઈ જેવી દુશ્મનીમાં કન્વર્ટ થઈ ગઈ, પલટાઈ ગઈ, અને એકબીજાનું મોઢું બી જોવા નહોતા માંગતા. અને એવી જ રીતે દ્રુપદ જે છે એ પોતે એનો બદલો લેવા બી માંગતા હતા. એટલે કે પછી દ્રુપદ જે છે એ યજ્ઞ કરે છે અને યજ્ઞ દ્વારા એવા સંતાનની પ્રાપ્તિ કરવા માટે ઈચ્છે છે કે જેને બ્રહ્મ હત્યાનું પાપ ન લાગે, કારણ કે પોતે જો ગુરુ દ્રોણાચાર્યની હત્યા કરે તો એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એટલે કે આવી રીતે યજ્ઞ કરીને એ પોતે પુત્રને પ્રાપ્ત કરે છે, જેનું નામ હતું દૃષ્ટધુમ્ન. અને એ દૃષ્ટધુમ્ન જે દ્રુપદનો પુત્ર હતો એ જે છે એ પાંડવ સેનાનો સેનાપતિ હતો. એટલા માટે અહીંયા દુર્યોધન કહે છે કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય. હવે શિષ્ય શું કામે થયો? કારણ કે ભાઈ એ જયારે દૃષ્ટધુમ્ન છે એ પણ ગુરુ દ્રોણાચાર્ય પાસે શિક્ષા લેવા જાય છે, અને ગુરુ દ્રોણાચાર્ય પોતાના સ્વધર્મના હિસાબે એને શિક્ષા આપે છે. એને ખબર હતી કે મારા મૃત્યુનું કારણ પણ એ જ થવાનું છે, તેમ છતાં પણ એને શિક્ષા આપે છે, કારણ કે પોતાનો સ્વધર્મ એ રીતે હતો. એટલા માટે અહીંયા દુર્યોધન આવીને કહે છે કે આપના બુદ્ધિમાન શિષ્ય. હવે આવી રીતે એને બુદ્ધિમાન કોને કીધો? તો કે દૃષ્ટધુમ્નને કીધો. હવે એને બુદ્ધિમાન કહીને ઇનડાયરેક્ટલી એને ગુરુ દ્રોણાચાર્યને શું કીધું? તો કે ભાઈ મૂર્ખ. કેવી રીતે? તો કે ભાઈ તમે તમારા જ આવા શિષ્યને તૈયાર કર્યો જે આજે તમારી સામે યુદ્ધમાં તમારી સામેવાળી સેનાનો સેનાપતિ તરીકે ઉભેલો છે. એટલે કે અહીંયા તમે એના કટાક્ષ પડેલા વર્ણન શબ્દો સાંભળો. પેલા એને દ્રુપદની સાથે એની દુશ્મની યાદ દેવડાવી ગુરુ દ્રોણાચાર્યને, પછી એને કીધું કે એનો પુત્ર શિષ્ય તમારો બહેનો, અને એ શિષ્યને તમે શિક્ષા આપી, અને એ શિષ્ય આજે તમારી સામેવાળી સેનાનો મહાસેનાપતિ છે, અને સરસ મજાની એને બુદ્ધિમાન તરીકે વર્ણવ્યો. તો આ બધા શબ્દો દ્વારા આપણે સમજી શકીએ કે કેવા કટાક્ષ અને અપમાનજનક શબ્દો વાપરે છે. દુર્યોધનની ત્યારે ઈસુ એને શોભે છે. એક ગુરુ સામે જઈને શિષ્ય તરીકે એને ત્યારે એને પ્રણામ કરવા જોઈએ, વંદન કરવા જોઈએ અને આશીર્વાદ લેવા જોઈએ. એની બદલે આવા કટુ વચન વાપરે છે અને આવા અપમાનજનક શબ્દો વાપરીને દુર્યોધન એટલા ગુરુને પણ એ પોતે અપમાનિત કરે છે. તો આવી રીતે આપણે દુર્યોધનની પ્રતિક્રિયા જોઈ, એની પ્રતિક્રિયા શું હતી. એની તમે બોડી લેંગ્વેજ ને બધું બી આંખો ફાડી ફાડીને બોલે છે, મોઢું ચિલ્લાઈને બોલે છે, હાથની એક્શન જોઈ શકો છો, હાથની ગદા જોઈ શકો છો. આ બધી ટાઈપની બોડી લેંગ્વેજ એને શૂટ કરે. શું એક શિષ્ય તરીકે ગુરુ, અલ્ટિમેટલી તો એના ગુરુ હતા ને ગુરુ દ્રોણાચાર્ય, એની પાસે જઈને આશીર્વાદની બદલે આવી રીતે વર્તે છે. હવે પછી આપણે જોયું જે પ્રમાણે
આગળ વધવાનું હતું ત્યારે 19મા શ્લોકમાં આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિભરિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયોને વિદીર્ણ કર્યા. એટલે કે ત્યારના ટર્મમાં શું છે ભાઈ, આવી રીતે જયારે કોઈ યુદ્ધ, બધાને મ્યુટ કરી દઉં છું પ્લીઝ, બધાને મ્યુટ કરજો. કે ત્યારા ટાઈમમાં શું હતું કે જ્યારે આવી રીતે કોઈ યુદ્ધ થતું ત્યારે બધા આવા મોટા મોટા શંખનાદ, નગારા અને બધું આપણે વાંચતું. જેમ આજની તારીખમાં આપણે જે જામ લઈને જઈએ, કોઈ પરણવાર જાતું હોય ત્યારે કેવા આપણે બેન્ડ બાજા અને નગારા ને બધું વાપરીએ, એવી રીતે ત્યારના વખતમાં બી આવી રીતે બધા શંખનાદ ને બધા થતા. એનું કારણ બે હતા. એક તો શું કે ભાઈ એની જે સેનાઓ હોય એને બધાને પોતે મોટિવેશન આપે, એને પોતાને ઉત્તેજિત કરે અને બધાને પારો ચડે. અને બીજું એ કે ભાઈ એ રીતે જયારે બધાને લોકોને શંખનાદ ને બધું કરે ત્યારે એવી રીતે એ લોકોને પણ અલગ ટાઈપની પોતાનો શૌર્ય દેખાડવાનો એ લોકોને મોકો મળતો કે ચાલો અમારા માટે યુદ્ધ જેવું સરસ મજાનો આપણે, કારણ કે ક્ષત્રિય હોય એ લોકોને પોતાનું શૌર્ય દેખાડવાનો એકમાત્ર યુદ્ધમાં જ મોકો મળે. એટલે કે આવી રીતે પોતાને પણ જાતને મોટિવેટ કરતા અને પોતાને જે આવો અવસર મળ્યો છે એના હિસાબે એ લોકો શંખનાદ ને નગારા ને બધું કરતા. પછી હવે આપણે જોઈએ કે અર્જુનની પ્રતિક્રિયા શું થાય છે. હવે આપણે મેઇન આપણે જોશું કે અર્જુનના મનમાં શું શું વ્યથા ઉદ્ભવે છે. તો 28મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીત યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. એટલે કે અહીંયા અર્જુન પૂરો ભાવ વિભોર થઈ જાય છે અને એને શું લાગે છે કે ભાઈ મારી સામે તો બધા મારા સ્વજનો જ છે, મારા મિત્રો છે, મારા ગુરુજનો છે, મારા પિતાના પિતાના પિતામાં ભીષ્મ પિતામાં છે, મારા મામાઓ છે, મારા ભાંજાઓ છે, ભાણિયા છે, આ બધા એ લોકોને દેખાય છે. એટલે કે આવી રીતે પોતાનો વિસ્તાર, પોતાના પરિવારનો જ વિસ્તાર પોતે જોવે છે અને એ બધાને જોઈને કે લાગે છે કે હવે આ જગ્યા મારી સામે વધારે ઉભા નહીં રહેવાય અને પોતાના અંગો ધ્રુજવા માંડે છે અને એનું મુખ પણ સુકાઈ રહે છે અને એવી રીતે, કારણ કે એના મુખમાંથી પણ સાદ નીકળતા નથી. અને હવે પછી એટલે કે એના મનમાં કરુણા જાગે છે. હવે એના એ અંગો જે ધ્રુજવા માંડ્યા એ શેનાથી ધ્રુજવા માંડ્યા? એવું નહોતું કે ભાઈ આટલી મોટી મહાસેના જોઈ એનાથી પોતે ડરી ગયો. ક્ષત્રિય હતો, પોતે ડર્યો જરાય નહોતો, પણ એ ધ્રુજવો શેનાથી તો કે એની અંદર છે ને કરુણા જાગી. એનું હૃદય જે છે ને એનાથી કરુણાથી દુર્બળ બની ગયું અને એને લાગ્યું કે આ બધા સામે મારે યુદ્ધ કરવાનું, આ લોકોને મારે મારવાના, જેના ગોદીમાં હું રહ્યો છું, જેને મને આ બધી ધનુર્વિદ્યાને શીખવાડી છે, એની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. એટલે આવી બધી લાગણીઓ અને પ્રેમથી એનું હૃદય દુર્બળ બની જાય છે અને એના કારણે એના જે મનમાં કરુણા જાગે છે એનાથી પોતે ધ્રુજવા માંડે છે, નહીં કે સામેવાળી સેનાને જોઈને ધ્રુજવા માંડે છે. પછી એને લાગે છે કે કોઈ આનંદ નથી. તો 31મા શ્લોકમાં કહે છે કે આ યુદ્ધમાં મારા પોતાના જ સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. ઇવન ત્રણેય લોકનો બી મને સુખ મળી જાય તો પણ મને એની ઈચ્છા નથી. એ રીતે અર્જુન સંબોધે છે. તો આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ, જે પ્રમાણે અર્જુન કહે છે અહીંયા કે માની લો આપણે કોઈ બાળકની આપણે બર્થડે પાર્ટી રાખેલી હોય. હવે એ બર્થડે પાર્ટીમાં બધા એને પોતાના મિત્રોને બધાને ઇન્વાઇટ કરેલા હોય, પણ કોઈ સંજોગવશાત માની લો બહુ વરસાદ પડ્યો કે કંઈક થયું અને લોકો કોઈ આવી ન શક્યા, તો હવે એ બાળક શું એ બર્થડે પાર્ટીને એન્જોય કરી શકવાનો, સેલિબ્રેટ કરી શકવાનો? જેણે વિચાર્યું કે બધા મારા મિત્રો આવશે, એની સાથે હું રમીશ, મારી ગિફ્ટ શેર કરીશ, બધાની સાથે હું બધા અમે લોકો એન્જોય કરશું, આનંદ માણશું ને બધું કરશું, તો એવી રીતે શું મને હવે એ બાળક એન્જોય કરી શકવાનું જો કોઈ ન આવે તો? તો એવી જ રીતે અહીંયા અર્જુનને પણ થાય છે કે હું આ બધાની સામે યુદ્ધ કરી બી લઉં માની લો અને બધાને હણી બી નાખું અને હું જીતી બી જાઉં અને મને રાજ્ય બી મળી જાય, તો એ રાજ્યને હું કેવી રીતે ભોગવી શકીશ? કારણ કે મારા જ પરિવારજનોને તો મેં મારીને એ રાજગાદી મેળવી, તો હવે એમાં મને આનંદ શેનો મળશે? તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની વ્યથા મૂકે છે કે ભાઈ મને જો ત્રણેય લોકોનું પણ સુખ મળી જશે ને તો પણ મારે આ યુદ્ધ નથી કરવું, આ લોકોને હણવા નથી, કારણ કે એમાં મને બધું કઈ સારું દેખાતું જ નથી. આ રીતે પોતાનો પ્રશ્ન મૂકે છે. પછી પાપ પ્રતિક્રિયા એને લાગે છે. એટલે 36મા શ્લોકમાં કહે છે કે જો અમે આવા આતતાઈઓને હણશું તો અમે પાપમાં જ પડીશું. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું?
એટલે કે એ જ રીતે એને લાગે છે કે બીજો અમે અમારા કુટુંબીજનોને જાણી નાખીએ અને અમારા પૂર્વજનોને અમે હાણી નાખીએ, જે બધા જે છે અહીંયા ભીષ્મ પિતામહ બધા અમારા ગુરુજનોની અમે હત્યા કરીએ તો અમે પોતે પાપમાં પડશું અને આવા પાપ કૃત્યમાં અમે શું કામે સંડોવાઈએ, અમે શું કામે આગળ વધીએ, શું કામે અમે આવી રીતે યુદ્ધ લડીએ. એ રીતે પોતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની પાપ પ્રતિક્રિયાનો પણ એક પોતે પ્રશ્ન મૂકે છે કે ભાઈ આવું બધું કરીને અમને ડેફિનેટલી પાપ જ ચડશે, અમને કોઈ ફાયદો બીજો થવાનો નથી. પછી આપણે 39 થી લઈને 45માં શ્લોક સુધીમાં ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન કૌટુંબિક પરંપરાઓનો પ્રશ્ન મૂકે છે અને એ કાલ્પનિક પ્રશ્ન હોય છે કે એમાં 42માં શ્લોકમાં એ પ્રમાણે કહે છે કે જે લોકો પાપ કર્મ વડે કુલ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવંચિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્ય તથા પારિવારિક કલ્યાણ માટે કલ્યાણ વિનિષ્ટ થઈ જાય છે. હવે આ જે કાલ્પનિક પ્રશ્ન અર્જુન મૂકે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ, એ આપણે થોડોક વર્ણવી લઈએ. ટાઈમ થઈ ગયો છે, 2-5 મિનિટ હું વધારે લઈશ, ઓલમોસ્ટ આપણે એન્ડ કરવા માટે આવેલા છીએ, થઈ જશે. તો જે કૌટુંબિક પરંપરાનો પ્રશ્ન હતો, જેમ કે સૌ પ્રથમ આપણે મહાભારતના યુદ્ધમાં બધા આપણે પુરુષ લોકો અથવા તો જેન્ટ્સ લોકો બધા યુદ્ધ કરવા આવેલા હતા અને એ 18 અક્ષરોની સેના જે હતી એક ગણતરી પ્રમાણે આપણે કહી શકીએ કે 18 લાખની સેના હતી. કોઈ બીજી ગણતરી પ્રમાણે બીજી ગણતરી પણ સૂચિત છે, પણ આપણે એ પ્રમાણે સમજીએ કે આ પ્રમાણે 18 અક્ષરોની સેના હતી. હવે અર્જુનને લાગે છે કે જો અહીંયા બધા જે યુદ્ધ કરવા આવ્યા છે બધા લોકો હણાઈ જશે તો એ લોકોના ઘરમાં જે સ્ત્રીઓ છે, એ લોકોની માતાઓ છે, એ લોકોની પુત્રીઓ છે, એ લોકોની બહેનો છે, પ્લસ એ લોકોના જે વૃદ્ધ છે, એ લોકોના જે માતા પિતા છે, એ લોકો બધાનું ભરણ પોષણ કોણ કરશે? કારણ કે અહીંયા જે બધા સૈનિકો આવ્યા છે એ લોકો જ એમનું એક ભરણ પોષણ કરવાનું માત્ર સાધન છે. તો હવે માની લો એવી રીતે ભરણ પોષણ કરનાર જો એ લોકો મૃત્યુ પામશે આ યુદ્ધમાં તો હોઈ શકે કદાચ કોઈ પરિવારમાં જે સ્ત્રીઓ હોય એ સ્ત્રીઓ દૂષિત થશે. કેવી રીતે દૂષિત થશે? કાં તો કોઈ એનો ગેરલાભ ઉપાડશે અથવા તો સ્ત્રીઓ કોઈ એવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત થશે કારણ કે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવાનું હોય એટલા માટે. અને આવી રીતે જો સ્ત્રીઓ પોતાનું સ્ત્રી તત્વ જે છે એ જો ગુમાવી બેસશે તો એના પછી જે સંતતિ ઉત્પન્ન થશે એ અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે અને પ્લસ એના ઘરમાં પણ જે બાળકો જે છે એમને પણ સંસ્કાર અને જ્ઞાન કોણ આપશે? તો એ પણ અવાંછિત પ્રજામાં ઉત્પત્તિ અને વધારો થશે. અને આવી રીતે જો અવાંછિત પ્રજામાં ઉત્પત્તિ અને વધારો થશે તો આપણા પૂર્વજોને પિંડદાન કોણ કરશે? અને આપણા પૂર્વજોને જો પિંડદાન આપણે નહીં કરી શકીએ તો એ લોકોને મોક્ષ અથવા મુક્તિ કેવી રીતે પ્રાપ્ત થશે? એટલે કે આવી રીતે એક આખો મોટો કાલ્પનિક પ્રશ્ન જે છે હતા એ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન મૂકે છે કે આવી રીતે કૌટુંબિક પરંપરાઓ ઊભી થશે અને એ કૌટુંબિક પરંપરા જો આવી રીતે ઊભી થશે તો આપણે એના કુલ નાશક કહેવાશું અને એવો આપણને પાપ લાગશે અને એવી રીતે કુલ દોષક અથવા કુલના નાશ તરીકે જો આપણે વર્ણવશું તો એ આપણે ઘોર પાપમાં આપણે પ્રવૃત્ત થયેલા ગણાશું. એટલે કે આવી રીતે પોતે યુદ્ધ કરવાની પોતાની અનિચ્છા પ્રગટાવે છે. તો આ રીતે આપણે સમરાઈઝ જોયા કે આપણે 4 પ્રશ્નો જે હતા, સૌપ્રથમ પોતે કરુણા લાગે છે, એના મનમાં જાગે છે, કોઈ આનંદ નથી એને લાગે છે, પાપ પ્રતિક્રિયાથી પોતે પીડાય છે કે મારા ગુરુજનોને, મારા પ્રિયજનોને અને મારા વાલાજનોને, બધાને કુટુંબીજનોને અમે હણશું તો અમે પાપમાં પડશું. અને સૌથી છેલ્લે પોતે કૌટુંબિક પરંપરાઓ વર્ણવે છે કે આવી રીતે આપણે કુલ દોષક અથવા કુલ વિનાશક તરીકે બી કરશું કારણ કે આખી અસ્તવ્યસ્ત બધી સામાજિક વ્યવસ્થા થઈ જશે આવી રીતે અવાંછિત પ્રજા ઉત્પન્ન થશે તો. અને છેલ્લે પોતે અનિર્ણય લે છે અને આવી રીતે પોતે રથના છેલ્લા પૈયે બેસી જાય છે, એની આંખમાંથી આંસુ નીકળવા માંડે છે, પોતાનું ગળું સુકાઈ જાય છે, રૂવાટા ઉભા થાય છે, ચામડી બળવા માંડે છે, એના હાથમાંથી ધનુષ સરકી પડે છે અને આવી રીતે પોતાની વ્યથા અથવા તો પોતાની કરુણા અથવા પોતાનો જે દયાભાવ હતો એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સમક્ષ રજૂઆત કરે છે. તો આ રીતે આપણે જોયું. અહીંયા આપણો પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. જો આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ અથવા જે બધા નવા જોડાયેલા છે બધા પોતાનો પરિચય બી શોર્ટમાં આપી શકે છે. આપણે પહેલો ક્લાસ છે તો આપણે બધાને વિનંતી કરીશ પોતાનો વિડીયો બી ઓન કરી શકે છે. મિતેશ પ્રભુજી, આપના તરફથી શરૂ કરીએ આપણે પરિચય માટે. જી
જી પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હું મિતેશ પટેલ, પાદરાથી. હું પોતે ગોલ્ડ સ્મિથ છું. જ્વેલર્સનો મારો બિઝનેસ છે અને બેંકમાં ગોલ્ડ વેલ્યુઅર છું. ધન્યવાદ. સોશિયલ મીડિયાના માધ્યમથી આપણું 18 દિવસનો કોર્સ જોઈન કરવામાં ખૂબ ખૂબ આનંદ થયો. આજે પ્રથમ દિવસ છે. આજનો પ્રથમ દિવસનો ખૂબ સરસ નિરૂપણ કરવામાં આવ્યું આપણા દ્વારા. અને આ ભગવદ્ ગીતાનું પુસ્તક ઓનલાઈન અવેલેબલ છે? હા પ્રભુજી, ઓનલાઈન અવેલેબલ છે. એમેઝોન માંથી આપને મળી જશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. કંચન માતાજી, આપ મ્यूट છો કંચન માતાજી. ઓકે, આપ મ્यूट છો કંચન માતાજી. અચ્છા, નીરજ પ્રભુજી આપ લઈ શકો છો. હરે કૃષ્ણ નીરજ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, જણાવો પ્રભુજી. હા નીરજ પ્રભુજી, પરિચય આપી શકો છો સંક્ષિપ્તમાં. આપ બી મ્यूट છો નીરજ પ્રભુજી.